વડોદરાના વાઘોડિયામાં ધોધમાર વરસાદ, ખંધા, રવાલા, નિમેટા, સાકરિયામાં વરસાદી માહોલ છવાયો છે તો રસુલાબાદ, રાહકોઈ સહિત ગામોમાં વરસાદી માહોલ છવાયો છે। વાઘોડિયા સહિત તાલુકામાં વહેલી સવારથી જ મધ્ય વરસાદની શરૂઆત થઈ હતી। આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા, ત્યારબાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા। એમાં કેટલાક ગામો ખંધા, રવાલા, નિમેટા, સાકરિયા સહિતના જે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો તો અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, રસ્તાઓ ઉપર નદી વહેતી થઈ છે। તો વધુ વિગતો સાથે રાજુ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે। જે રાજુ, હાલ કેવી પરિસ્થિતિ છે, કેવો વરસાદ છે, ક્યાં ક્યાં પાણી ભરાયા છે? જે રીતે વાઘોડિયામાં વાત કરવામાં આવે છે, આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે અને જેને લઈ વરસાદની બે ધારાધાર બેઠકને લઈ વાઘોડિયાના કેટલાક વિસ્તારો પાણી થઈ ગયા છે। હાલ વરસાદની વાત કરવામાં તો અવિરત વરસાદને લઈ કેટલાક વિસ્તારો છે, જે રીતે વાઘોડિયા પર આવેલા માળોદર રોડની સોસાયટીઓ તેમાં પાણી વહેતા થયા છે। જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા તેના મકાન સુધી ક્યાંક પાણી પહોંચી ચૂક્યા છે। હાલ અવિરત વરસાદને લઈ લોકો ચિંતિત બન્યા છે અને ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરીએ તો વાઘોડિયા પાસેનું ગજાદરા ગામ છે, હાલ તેઓના ગામ બેટમાં ફેરાતી પરિસ્થિતિ જોવા મળી રહી છે। ગજાદરા ગામની ભાગોળ સુધી કેર સમા પાણી પહોંચી શક્યા છે। ગજાદરા ગામના લોકોના ઘરની બહાર નીકળી શકે કે ના ગામ બહારના લોકો ગામમાં જઈ શકે એવા હાલ વાત જાણવા મળી છે। જે ગામ ગજાદરા ગામ છે સંપર્ક જેનું બની શકે છે, જો અવિરત વરસાદ પડે તો હજુ પણ વરસાદી પાણી ગામો સુધી પહોંચી ગયા છે અને ગજાદરા ગામથી અલવા ગામ જવાનો જે રોડ છે હાલ એ બંધ, સંપૂર્ણ બંધ થઈ જવા પામ્યો છે। અને વાઘોડિયા ગામની પ્રોપર વાત કરીએ તો વાઘોડિયા ગામના બજાર છે, નીચાણવાળા વિસ્તારો છે, સોસાયટી વિસ્તારો છે, એમાં ક્યાંક પાણી ભરાય હોય તેવી બૂમો ઉઠવા પામે હાલ દ્રશ્ય જે રીતે આપ જોઈ શકીએ છીએ એવા પરિસ્થિતિ છે। પાણી ભરે અને અત્યારે જે હાઈસ્કૂલ છે તેને પણ ક્યાંક છોડી દેવામાં આવી છે। જી, સમગ્ર માહિતી બદલ આભાર।